હેલો ફ્રેન્ડ્સ, વેલકમ અગેન ટુ માય ચેનલ ગુજ્જુ તડકા. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું એક આયુર્વેદિક ઉકાળો, જે આપણે બધું ઘરેલી વસ્તુમાંથી જ બનાવીશું અને પાંદડાનો ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારની જે સિઝન ચાલી રહી છે તે સિઝનમાં દરેક વ્યક્તિને વાયરલ ફીવર, શરદી, ઉધરસ બધું થતું હોય છે. તો તમે જો આ ઉકાળો બનાવીને અઠવાડિયામાં 2 થી 3 દિવસ પીશો તો તમને 110% તેમાં આરામ મળે છે. તો આપણે પહેલાં સામગ્રી જોઈ લઈશું. અહીંયા અજમાના પત્તા, તુલસીના પત્તા, અરડુસીના પત્તા અને આદું લીધેલું છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા ઇન્ડક્શન ઉપર મેં એક તપેલી મૂકી છે ને તેમાં 1 થી 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. આપણે અરડુસીના પત્તાને આ રીતના ધોઈને કાતરની મદદથી ઝીણા ઝીણા સમારી લઈશું. અહીંયા મેં 5 થી 6 નંગ અરડુસીના પત્તા લીધેલા છે. તો આ રીતના આપણે એકદમ સરસ તેને ધોઈ લઈશું અને ધોઈને પછી જ એનો ઉપયોગ કરીશું. અહીંયા મેં તુલસીના પત્તા પણ ધોઈને એકદમ સરસ લીધેલા છે. તો અહીંયા 15 થી 20 જેટલા તુલસીના પત્તા પણ આપણે આમાં એડ કરીશું. તુલસીના પત્તાથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમ ખૂબ જ સ્ટ્રોંગ બને છે. હવે અહીંયા મેં અજમાના પત્તા લીધેલા છે. તો આ ટાઈપના અજમાના પત્તા આવે છે. તો તેને પણ એકદમ સરસ ધોઈને આપણે કાતરની મદદથી કટ કરી લઈશું. હવે આપણે અહીંયા આદું લઈશું. આદુને આપણે છીણીની મદદથી છીણી લઈશું. તમારે છીણવું ના હોય તો ખાંડીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના આપણે આદું છીણી લીધેલું છે. તો હવે તેને ઉકળવા દઈશું. આદુનો જે કટકો થોડો બચ્યો તો તે પણ મેં આમાં એડ કરી દીધો છે. આપણે અહીંયા 1 ચમચી અજમો લઈશું અને અજમાને આ રીતના હાથની મદદથી મસળી લઈશું. લવિંગ લઈશું આપણે 6 થી 7 નંગ. હવે આપણે તેમાં મરી પાવડર એડ કરીશું. અડધી ચમચીથી પણ થોડોક ઓછો એડ કરીશું આપણે. મેથી આપણે આમાં એડ કરીશું 1 ચમચી જેટલી. અહીંયા મેં મેથી દાણા લીધેલા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ આપણે આમાં ગોળ એડ કરીશું. ગોળ એટલા માટે એડ કરવાનો છે કે તમને આનો ટેસ્ટ તુરો કે કડવો કોઈ જ ટેસ્ટ આમાં આવશે નહીં. જો તમારે ગોળ સ્કીપ કરવો હોય તો તમે ગોળ સ્કીપ કરી શકો છો. અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે. આને આપણે ઓછામાં ઓછું 10 મિનિટ સુધી ઉકાળવા રહીશું. જેથી કરીને તેના પાંદડાનો બધો જે કસ છે તે આમાં આવી જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ અંદર થઈ ગયો છે. તો આશરે 10 મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આમાં સંચર એડ કરી દઈશું. સંચરથી આપણા બોડીમાં જે કફ રહેલો હોય તે છૂટો પડી જાય છે. હવે આપણે હળદર એડ કરીશું. હળદર પણ આપણા શરીરમાં સારો એવો ભાગ ભજવે છે. તો હળદર તો સ્કીપ કરવાની જ નથી ફ્રેન્ડ્સ, તે કમ્પલસરી એડ કરવાની છે. તો આપણો ઉકાળો અહીંયા રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેને ગળણીની મદદથી ગાળી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણો ઉકાળો અહીંયા રેડી થઈ ગયો છે। તો આપણે તેને બાઉલમાં હવે સર્વ કરી લઈએ। તો છે ને ફ્રેન્ડ્સ, આયુર્વેદિક ઉકાળો એકદમ ઘરેલું રીતથી આ પીવાથી તમને 110% આરામ મળશે। નાના બાળકોથી લઈને મોટા સુધી દરેક વ્યક્તિ આ ઉકાળો પી શકે છે। આમાં તમારે થોડું ઘી પણ એડ કરવું હોય તો તમે લાસ્ટમાં એડ કરી શકો છો। મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો।